હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું રતલામી સેવ। તો બહાર જેવી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ તેવી જ બનાવીશું અને આ સેવ બનાવવી ખૂબ જ સરળ છે। તો ચાલો રતલામી સેવની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું તમારી માટે આવી નવી રેસીપી લાવતી રહું। રતલામી સેવ બનાવવા માટે પહેલાં તેનો મસાલો બનાવીશું। તો મેં અહીં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે। તેમાં 1 ચમચી હજમો, 1 ચમચી જીરું, 1 ચમચી મરી, થોડાક તજ, 1 ચમચી લવિંગ, 1 નંગ મોટી ઇલાયચી અને 1 નંગ સ્ટાર વરિયાળી ઉમેરીશું। હવે આ બધી વસ્તુને સ્લો ફ્લેમ પર શેકી લઈશું। આ મસાલાને તમે બીજી કોઈ સેવ બનાવતા હોય તેમાં પણ નાખી શકો છો અને આ મસાલાને વધારે બનાવી સ્ટોર પણ કરી શકાય છે। આને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને એકદમ સરસ મસાલાની સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે। 2 થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું। 2 થી 3 મિનિટ પછી મસાલો સરસ શેકાઈ ગયો છે। આ રીતનો મસાલો શેકાઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો। પછી તેમાં અડધી ચમચી સૂકા લાલ મરચાંમાંથી સફેદ બી કાઢી લીધા છે, તો તે ઉમેરીશું। આની જગ્યાએ તમે સફેદ મરીનો ઉપયોગ પણ કરી શકો છો। હવે સારી રીતે મિક્સ કરી મસાલાને ઠંડા થવા દઈશું। 4 થી 5 મિનિટમાં બધા મસાલા ઠંડા થઈ ગયા છે, તો નાના મિક્સર જારમાં લઈ લઈએ। હવે તેમાં બીજા મસાલા એડ કરીશું। 1 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સંચળ, 1 ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી સૂંઠ પાવડર નાખી બારીક પીસી લઈશું। આ રીતનો મસાલાનો પાવડર બનીને તૈયાર છે। હવે આપણે આ મસાલાને લોટ ચારવાની ચાળણી વડે ચારી લઈશું અને આ મસાલો ચારવો ખૂબ જ જરૂરી છે, જેથી જે આખો મસાલો હોય તે અલગ થઈ જાય। તો પરફેક્ટ મસાલો બની ગયો છે। આ મસાલાને તમે તીખી સેવ, પાલકની સેવ કે તીખા ગાંઠિયામાં પણ નાખી શકો છો। હવે રતલામી સેવ બનાવવા માટે એક બાઉલમાં 4 ચમચી તેલ લઈશું। તેમાં અડધો કપ પાણી ઉમેરીશું અને અડધી ચમચી હિંગ નાખીશું। હવે ગ્રાઇન્ડરની મદદથી તેલ અને પાણીને સારી રીતે મિક્સ કરી લઈશું। તમે આ હાથથી પણ મિક્સ કરી શકો છો અને વિસ્કરની મદદથી પણ મિક્સ કરી શકાય છે। તેલ અને પાણી મિક્સ થશે એટલે આ રીતનો થોડો કલર ચેન્જ થઈ જશે। જે મસાલો બનાવીને રાખ્યો છે તે ઉમેરીશું। તો હું અહીં 4 ચમચી જેટલો મસાલો ઉમેરું છું। તમે મસાલો ઓછો કે વધારે નાખી શકો છો। ફરી એક વખત ગ્રાઇન્ડર ફેરવી મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં બેસન એડ કરીશું। મેં અહીં 250 ગ્રામ બેસન લીધું છે। બેસનને હંમેશા ચારીને જ ઉપયોગમાં લેવાનું। તો તેને થોડું નાખી સારી રીતે મિક્સ કરી લઈશું। તમે જ્યારે પણ ગાંઠિયા કે સેવ બનાવો ત્યારે આ રીતના ચમચીની મદદથી જ બેસનને મિક્સ કરવાનો, જેથી તે હાથમાં ચોંટે નહીં અને એકદમ સારી રીતે મિક્સ થઈ જશે। આ રીતનું થોડું બેસન મિક્સ થાય એટલે તેમાં 1 ચમચી મીઠું નાખીશું અને થોડું પાણી નાખી સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતનો સરસ લોટ મિક્સ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતનું લોટનું ટેક્સચર રાખવાનું છે। હવે લોટને 5 થી 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું। ત્યાં સુધી સેવ પાડવાના સંચાને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું, જેથી લોટ સંચા ઉપર ચોંટે નહીં અને સેવ સરસ પડશે। મેં અહીં સેવ પાડવા માટે મોટા કાનાવાળી જારી લીધી છે।
હવે લોટને સંચામાં ભરી લઈશું. તમે લોટને આનાથી કઠણ પણ રાખી શકો છો, પણ સેવ ખાવામાં થોડી કડક બનશે. આ રીતનો થોડો લોટ ભરી સંચાને બંધ કરી લઈશું. સાથે જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ સ્લો કરી આ રીતે ઉપરથી સંચો રાખી સેવ પાડી લઈશું. સંચાને આ રીતે ક્લોકવાઇઝ ફેરવવાનો છે. આ રીતે સેવ પડાઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. જે ઉપર બબલ્સ દેખાય છે તે થોડા ઓછા થઈ જાય પછી સેવને ફેરવી લઈશું. આ રીતે સેવ એક સાઈડથી તળાઈ જાય એટલે તેને બીજી સાઈડ ફેરવી તળી લઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીશું. આટલી સેવ તળાતા 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. આ રીતે સેવનો કલર થોડો ચેન્જ થઈ જાય અને ઉપરથી થોડી ક્રિસ્પી લાગે એટલે સમજો સેવ બરાબર તળાઈ ગઈ છે. તો સેવને એક પ્લેટમાં કાઢી લઈશું. સેવ ઠંડી થશે એટલે હજી ક્રિસ્પી થશે. એ જ રીતે બીજી સેવ બનાવીએ અને આ સેવને પણ મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. જે ઉપર તેલના બબલ દેખાય છે તે થોડા ઓછા થઈ જાય પછી સેવને ફેરવીશું. સેવ એક સાઈડથી થોડી તળાઈ જાય એટલે તેને બીજી સાઈડ ફેરવી તળી લઈશું. આ સેવ બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. આટલી સેવ તળાતા 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો સેવ બંને સાઈડથી બરાબર ક્રિસ્પી તળાઈ ગઈ છે. તો તેને ડીશમાં કાઢી લઈશું. તો એ જ રીતે હું બીજી સેવ પણ બનાવી લઈશ. તો રતલામી સેવ બનીને તૈયાર છે અને તમે જોઈ શકો છો સેવ બહાર જેવી ક્રિસ્પી જ બની છે. આ સેવ ઠંડી થઈ જાય પછી તેને એરટાઇટ ડબ્બામાં ભરી 10 થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.